गुड मॉर्निंग गर्ल्स, लेट अस लर्न अबाउट डायमेंशन टेबल इन स्टार स्कीमा एंड डेटा वेयर हाउसिंग अ डायमेंशन टेबल इज वन ऑफ द कंपेनियन टेबल टू अ फैक्ट टेबल इन द स्टार स्कीमा डिफरेंट फ्रॉम अ फैक्ट टेबल दैट कंटेन्स मेजर्स और बिजनेस फैक्ट्स और डायमेंशन टेबल कंटेन द टेक्सचुअल डिस्क्रिप्टर ऑफ द बिजनेस. The fields of dimension tables are designed to satisfy these two important requirement. Number one is query constraining grouping or filtering, and second is report labeling. Data warehouse ni andar dimension table che, effect table ni surrounded che tables hoy che. And dimension table ke vai, apne example je previous session ni andar che example joy tu, any andar mein tamne डायमेंशन टेबल्स छे बतावेला हता, राइट? एटले आपणे एने फैक्ट टेबलना कम्पेनियन टेबल्स कही शकीए. फैक्ट टेबल छे एनी साथे डायमेंशन टेबल ऑलवेज होय ज, राइट? एना सराउंडिंगमां डायमेंशन टेबल्स तमने दिखाशे ज. ए फैक्ट टेबल करता डिफरंट होय छे. फैक्ट टेबलनी अंदर तमने जनरली एग्रीगेटेड कॉलम छे ए दिखाती होय छे, ज्यारे के डायमेंशन टेबलनी अंदर તમે ટેક્સચ્યુઅલ ડિસ્ક્રિપ્ટર જોઈ શકશો. ટેક્સચ્યુઅલ ડિસ્ક્રિપ્ટર મીન્સ કોઈ પણ કોલમને ડિસ્ક્રાઇબ કરવા માટેના જે એટ્રીબ્યુટ્સ છે દેટ વી કેન સ્ટોર ઇન ડાયમેન્શન ટેબલ્સ. દેટ કોલમ્સ આર રિલેટેડ વિથ આર બિઝનેસ પ્રોડક્ટ્સ. ધ ડાયમેન્શન ટેબલ, ધ ફિલ્ડ્સ ઓફ ડાયમેન્શન ટેબલ આર ડિઝાઇન ટુ સેટિસ્ફાઈ ધીસ ટુ ઇમ્પોર્ટન્ટ રિક્વાયરમેન્ટ્સ. આપણી જે બે મેઇન રિક્વાયરમેન્ટ છે એને સેટિસ્ફાઈ કરવા માટે આપણે ડાયમેન્શન ટેબલની અંદરના જે એટ્રીબ્યુટ્સ છે એને સેટ કરીએ છીએ, રાઈટ? આ જે રિક્વાયરમેન્ટ છે એ છે, નંબર વન ઇઝ ક્વેરી કન્સ્ટ્રેનિંગ ગ્રુપિંગ કે પછી ફિલ્ટરિંગ, અને બીજું જે છે એ રિપોર્ટ લેબલિંગ, જેને કહી શકીએ આપણે. જ્યારે રિપોર્ટ જનરેટ કરીએ છીએ ત્યારે એને લેબલ્સ આપણે આપતા હોઈએ છીએ, તો એના માટે પણ આપણે ડાયમેન્શન ટેબલની અંદરના કોલમ્સ જે છે એનો યુઝ કરીએ છીએ. હિયર યુ કેન સી ધ એક્ઝામ્પલ ઓફ ડાયમેન્શન ટેબલ. ધ સેમ એક્ઝામ્પલ વી રિપીટેડ ઓવર હિયર ઇન ધ સ્કીમા બિલો. વી હેવ થ્રી ડાયમેન્શન ટેબલ્સ, ડિમ ડેટ, ડિમ સ્ટોર એન્ડ ડિમ પ્રોડક્ટ, વિચ આર ધ સરાઉન્ડિંગ ટેબલ ઓફ ફેક્ટ ટેબલ, ફેક્ટ સેલ્સ. Now surrogate keys in a dimension table. It is critical that primary keys value of a dimension table remain unchanged, and it is highly recommended that all dimension table use surrogate keys as a primary key. Dimension table ની અંદર આપણે જે primary key store કરાવીએ છીએ એ change ન થાય એ બહુ difficult છે, right? એટલે આપણે generally આપણા જે dimension table છે એની અંદર સરોગેટ કીઝ ને એઝ અ પ્રાઇમરી કી યુઝ કરાવીએ છીએ. સરોગેટ કીઝ આર કી જનરેટેડ એન્ડ મેનેજ ઇનસાઇડ ધ ડેટા વેરહાઉસ રાધર દેન કીઝ એક્સટ્રેક્ટેડ ફ્રોમ ધી ડેટા સોર્સ સિસ્ટમ. આપણું જે સોર્સ ટેબલ છે એની અંદરથી આપણે જે પ્રાઇમરી કી ફેચ કરીએ છીએ એને એઝ ઇટ ઇઝ ડાયમેન્શન ટેબલની અંદર સ્ટોર કરવાને બદલે આપણે એક ડેટા વેરહાઉસની પર્સનલી એક ઓટોમેટિક કી જનરેટ કરાવીએ છીએ, રાઈટ? Through which we can recognize or identify the record of dimension table, and that key is known as surrogate key, right? The key which is extracted from the source system. Instead of storing that key in our data warehouse table, the data warehouse generates a personal key, that too automatically. That key is known as surrogate key. It is so important that the dimension table should be designed in such a way that they can be shared between multiple data marts within a data warehouse. આ જે ડાયમેન્શન ટેબલ્સ છે એનું ડિઝાઇનિંગ એવી રીતે કરેલું હોય છે કે જેને ડેટા વેરહાઉસની અંદર મલ્ટિપલ ડેટા માર્ટ્સની અંદર સ્ટોર કરી શકાય. નાઉ ધ ક્વેશ્ચન અરાઇઝ, વોટ ઇઝ ડેટા માર્ટ, રાઈટ? ડેટા માર્ટ ઇઝ અ ન્યૂ ટર્મ ફોર અસ. તો આપણે જોઈ લઈએ કે ડેટા માર્ટ એટલે શું થાય.
data mart is focused on a single functional area of any organization and which contain a subset of data stored in a data warehouse. See, here you can assume a data warehouse as a whole system which consists of so many departments, right? Department means we can say it is a single functional area, and here if we store some tables for that particular functional area, then that particular part is known as data mart, and altogether all the data marts together can form a one data warehouse. A data mart is condensed version of data warehouse. We can say it is a subset of data warehouse. જે ડેટા માર્ટ જે છે એને ડેટા વેરહાઉસનો આપણે સબસેટ કહી શકીએ. એઝ યુ હેવ ઓલરેડી લર્ન ધ થિયોરી ઓફ સબસેટ ઇન યોર મેથમેટિક્સ, મેથ્સની અંદર તમે સબસેટ શીખી ગયા હશો, રાઈટ? નોટ હોલ, બટ ઇટ ઇઝ અ પાર્ટ ઓફ હોલ સર્કલ. આખું જે સર્કલ હોય એનો થોડોક પાર્ટ કે જે કોમન હોય, રાઈટ? દેટ ઇઝ કોલ્ડ અ સબસેટ. એન્ડ હિયર વી કેન ઇમ્પ્લિમેન્ટ ધીસ ટર્મ ઓન અ ડેટા વેરહાઉસ, ડેટા માર્ટ. It is a condensed version of data warehouse and it is designed for use by a specific department, unit or set of users in an organization. Example I put here, for example, marketing, sales, HR or finance. It is often controlled by a single department in an organization. આજે એક્ઝામ્પલ આપેલા છે, તમે જોઈ શકો એ બધા ઇન્ડિવિજ્યુઅલ ડિપાર્ટમેન્ટ હોઈ શકે. જ્યારે કોઈ પણ બિઝનેસ રન કરતા હોય તો એની અંદર માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ હોય, સેલ્સ ડિપાર્ટમેન્ટ હોય, એચઆર ડિપાર્ટમેન્ટ હોય, ફિનાન્સ ડિપાર્ટમેન્ટ હોય, એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ હોઈ શકે, રાઈટ? તો આ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટને ટેકલ કરવા માટે અલગ અલગ સોર્સિસની જરૂરત પડે, અલગ અલગ ટેબલ્સની જરૂરત પડે. તો ઇન્ડિવિજ્યુઅલ જે પર્ટિક્યુલર એક ઇન્ડિવિજ્યુઅલ પાર્ટ જે છે એને આપણે ડેટા માર્ટ કહેશું. ડેટા માર્ટ યુઝલી ડ્રોઝ ડેટા ફ્રોમ ઓનલી અ ફ્યુ સોર્સ કમ્પેર ટુ ડેટા વેરહાઉસ. આપણે જે ઉપર કમ્પોનન્ટ ડાયાગ્રામ ફર્સ્ટ યુનિટની અંદર જોઈ ગયા, ડેટા વેરહાઉસની અંદર જે ડેટા આવે છે એના રિલેટેડ સોર્સિસની અંદરથી આપણે એક્સટ્રેક્ટ કરતા હોઈએ છીએ. બટ અહીંયા ડેટા માર્ટની અંદર જે ડેટા આવે છે એ બધા સોર્સિસની અંદરથી ડેટાને એક્સટ્રેક્ટ કરતું નથી. એના જે રિલેટેડ સોર્સિસ હોય એની અંદરથી જ એ ડેટાને ડ્રો કરે છે, રાઈટ? એટલે ડેટા વેરહાઉસના કમ્પેરમાં ડેટા માર્ટ જે છે ઇટ એક્સટ્રેક્ટ ધ ડેટા ફ્રોમ ફ્યુ સોર્સિસ ઓનલી. ડેટા માર્ટ્સ આર સ્મોલ ઇન સાઇઝ એન્ડ આર મોર ફ્લેક્સિબલ કમ્પેર ટુ ડેટા વેરહાઉસ. ઇઝ આઈ એક્સપ્લેન દેટ ઇટ ઇઝ વી કેન સી દેટ ઇટ ઇઝ અ પાર્ટ ઓફ હોલ સિસ્ટમ. તો ઓફકોર્સ એની જે સાઇઝ છે એ ડેટા વેરહાઉસ કરતાં નાની હોવાની. એન્ડ એઝ ધ સાઇઝ ઇઝ સ્મોલ ઇટ કેન બી મોર ફ્લેક્સિબલ કમ્પેર ટુ ડેટા વેરહાઉસ. એની સાઇઝ નાની હોય એટલે એની અંદરની જે ફ્લેક્સિબિલિટી છે એ વધારે સારી હોઈ શકે. નાઉ સ્લોલી ચેન્જિંગ ડાયમેન્શન. The attribute of a given record in dimension table could be changed. આપણે ડેટા વેરહાઉસની અંદરના જે ડાયમેન્શન ટેબલ છે એની અંદરના એટ્રીબ્યુટ્સ છે એ ચેન્જ થઈ શકે, રાઈટ? એના રેકોર્ડ્સ જે છે એ ચેન્જ થઈ શકે. ફોર એક્ઝામ્પલ, પ્રોડક્ટ ડિસ્ક્રિપ્શન, શિપિંગ એડ્રેસ. જનરલી આપણે ડાયમેન્શન ટેબલની અંદર ડિસ્ક્રિપ્શન સ્ટોર કરતા હોઈએ. તો અહીંયા એક એક્ઝામ્પલ આપ્યું છે કે પ્રોડક્ટનું ડિસ્ક્રિપ્શન છે એ ચેન્જ થઈ શકે. પછી શિપિંગ એડ્રેસ, જ્યાંથી આપણે પ્રોડક્ટને ઇમ્પોર્ટ કરાવતા હોય તો એ શિપિંગ એડ્રેસ છે એ પણ ચેન્જ થઈ શકે, રાઈટ? ધીસ ફિનોમિના ઇઝ નોન એઝ સ્લોલી ચેન્જિંગ ડાયમેન્શન એન્ડ દેર આર કોરસ્પોન્ડિંગ ટેકનિક્સ ટુ ડીલ વિથ ઈચ ટાઈપ ઓફ સ્લોલી ચેન્જિંગ ડાયમેન્શન ઇફેક્ટિવલી. તો આ જે ડાયમેન્શન્સ ચેન્જ થાય છે, જે રેકોર્ડ્સ ચેન્જ થાય છે, એને આપણે ડિરેક્ટલી ચેન્જ કરી શકતા નથી, બટ એના માટે અહીંયા તમને અલગ અલગ ટાઈપ્સ આપેલા છે, રાઈટ? તો એ જે ટેકનિક છે એને અપ્લાય કરી અને આપણે કોઈપણ ડાયમેન્શનને ચેન્જ કરાવી શકીએ. દેર આર થ્રી ડિફરન્ટ ટાઈપ્સ ઓફ સ્લોલી ચેન્જિંગ ડાયમેન્શન્સ. એને બહુ સિમ્પલ નેમ આપેલા છે, ટાઈપ વન,
type 2 and type 3. In the first type, let us see what happened in the first type. Type 1 is used when the history of the data is not important. पहली जो टाइप छे એમાં આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં હિસ્ટોરિકલ ડેટા જે છે, પાસ્ટનો જે ડેટા છે એનું બહુ ઇમ્પોર્ટન્સ ન હોય, રાઈટ? વેન ડેટા ઇન ધ ડેટા સોર્સ ચેન્જીસ ધ કોરસ્પોન્ડિંગ ડાયમેન્શન એટ્રીબ્યુટ ઇઝ ઓવર રિટન. આ ટાઈપની અંદર જ્યારે પણ ડાયમેન્શન ટેબલની અંદર એનો કોઈ ડેટા જે છે સોર્સની અંદર જો ડેટા ચેન્જ થાય છે તો એના રિલેટેડ જે ડાયમેન્શન એટ્રીબ્યુટ્સ છે, એટલે કે ડાયમેન્શન ટેબલની અંદર જે રો સ્ટોર થયેલી છે એ ઓવરરાઇટ થઈ જાય છે. ફોર એક્ઝામ્પલ, શિપિંગ એડ્રેસ ચેન્જ થયું, માની લ્યો કોઈ પણ પ્રોડક્ટ જે આપણે જ્યાંથી સપ્લાય કરતા હોઈએ એનું શિપિંગ એડ્રેસ છે એ બદલાય છે, તો આપણે જો પાસ્ટના ડેટાની જરૂરત ન હોય તો એ પર્ટિક્યુલર કોલમ છે એની અંદરની જે રો છે એને આપણે ઓવરરાઇટ કરાવીએ છીએ. Second type is, it is used when the change of the data in the data source is important and you want to preserve the historic context of fact with the corresponding to the changing data. બીજી જે સ્લોલી ચેન્જિંગ ડાયમેન્શનની ટાઈપ છે એની અંદર હિસ્ટોરિકલ ડેટા, એટલે કે પાસ્ટનો જે ડેટા છે એને રાખવો, એને પ્રિઝર્વ કરવો, પ્રિઝર્વ મીન્સ ટુ સ્ટોર, એ પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? તો ત્યારે આપણે ટાઈપ 2 SCD, એનું શોર્ટ ફોર્મ છે SCD, ટાઈપ 2 SCDનો યુઝ કરીએ છીએ. વેન ડેટા ઇન ધ ડેટા સોર્સ ચેન્જીસ અ ન્યૂ રો ઇઝ ઇન્સર્ટેડ ઇન ટુ ધ ડાયમેન્શન ટેબલ, એટલે કે જ્યારે પણ સોર્સ ટેબલની અંદરનો કન્ટેન્ટ ચેન્જ થાય છે એની સાથે સાથે ડાયમેન્શન ટેબલની અંદર નવી રો ઇન્સર્ટ થાય છે. આઈ રિપીટ, આ એક જ લાઇન ઇમ્પોર્ટન્ટ છે. When the data in the data source changes, એટલે કે આપણા જેટલા પણ સોર્સીસ અવેલેબલ છે એ બધા સોર્સની અંદર જો ક્યાંય પણ ડેટા ચેન્જ થાય તો એની સાથે ડાયમેન્શન ટેબલની અંદર નવી રો છે એ ઇન્સર્ટ થાય છે. ધ પ્રીવિયસ રો રિમેન અનચેન્જ, એના જ રિલેટેડ જે આપણો જૂનો ડેટા છે એ ડિલીટ થતો નથી કે ચેન્જ પણ થતો નથી, ઇટ રિમેન અનચેન્જ. Type 3, this happens when you want to learn about every fact before and after the attribute change. To deal with this, you can introduce a new attribute to the existing row and update a value to both fields. Third type ni andar, third type SCD ni andar, apde historical data remove karwani badle, je same column che, any andar ek navi column જે એક્ઝિસ્ટિંગ રો છે એની અંદર એક નવી કોલમને એડ કરાવીએ છીએ, રાઈટ? નવી કોલમની સાથે સાથે જે પર્ટિક્યુલર કોલમની અંદર ચેન્જ આવ્યો છે એ બંને કોલમના એટ્રીબ્યુટ્સ, એ બંને કોલમના જે ડેટા છે એને આપણે અપડેટ કરાવીએ છીએ, રાઈટ? તો અહીંયા ડીલ કરવા માટે આપણે એક નવી કોલમ એડ કરવી પડે છે. ટાઈપ 2 ની અંદર આપણે રો એડ કરાવીએ છીએ, ટાઈપ 3 ની અંદર આપણે નવી કોલમ એડ કરાવીએ છીએ. Next is snowflake schema. Snowflake schema consists of fact tables surrounded by multiple dimension tables which can be connected to other dimension tables via many to one relationships. This is another designing type of dimension modeling, snowflake schema. Again, anu structure pan star schema jevu che. Here in the center, you can find a fact table which is surrounded by multiple dimension table, right? એને પણ multiple dimension tables હોય છે, again which can be connected to the other dimension tables via many to one relationship. અહીંયા difference એટલો છે કે જે surrounding માં dimension table જોઈ શકે છે, એ dimension table ના હજી further dimension table હોઈ શકે. As you can see for the dim date, near dim date table name observe karo, where I am moving the pointer, just observe this area. To dim date mate bija 3 dimension table defined thayela chhe, right? Dim quarter, dim month
and dim day of week. These are the three dimension tables which are defined for dim date. એટલે કે હજી પણ એને આપણે ડિટેલની અંદર એને નોર્મલાઇઝ કરેલા છે. ધ સ્નોફ્લેક સ્કીમા ઇઝ કાઇન્ડ ઓફ સ્ટાર સ્કીમા, હાવેવર ઇટ ઇઝ મોર કોમ્પ્લેક્સ ધેન સ્ટાર સ્કીમા ઇન ટર્મ ઓફ ધ ડેટા મોડેલ. ધ સ્કીમા રિસેમ્બલ્સ સ્નોફ્લેક, ધેરફોર ઇટ ઇઝ કોલ્ડ સ્નોફ્લેક સ્કીમા. તમે સ્નોફ્લેક જોયા હશે મૂવીઝમાં, એમાં સ્નોફ્લેક્સ ફોલ થતા એ તમે જોયા હશે. તો જેવી રીતે સ્ટાર ફ્લેક્સ સ્કીમા જે છે એનું નેમ સ્ટારના શેપ ઉપરથી ડિરાઈવ થયું છે, અહીંયા એવી જ રીતે સ્નોફ્લેક સ્કીમા જે છે એ એના શેપ ઉપરથી ડિરાઈવ થયેલું છે, રાઈટ? સ્નોફ્લેકની અંદર તમે આ રીતનું ડિઝાઇનિંગ છે એ જોઈ શકો છો. અ સ્નોફ્લેક સ્કીમા ઇઝ ડિઝાઇન ફ્રોમ સ્ટાર સ્કીમા બાય ફર્ધર નોર્મલાઇઝિંગ ડાયમેન્શન ટેબલ્સ ટુ ઇલિમિનેટ ધ રિડન્ડન્સી. શું કરવા આપણે હજી પણ ડિટેલમાં એનું નોર્મલાઇઝેશન કરીએ છીએ? તો એનું રીઝન એ છે કે અહીંયા તમે ડેટા રિડન્ડન્સી છે એને ઇલિમિનેટ કરાવી શકો, રિપીટેડ ડેટા છે એને તમે ઇલિમિનેટ કરાવી શકો છો. ધેરફોર ઇન ધ સ્નોફ્લેક સ્કીમા ઇન્સ્ટેડ ઓફ હેવિંગ બિગ ડાયમેન્શન ટેબલ કનેક્ટેડ ટુ અ સેટ ટેબલ, વી હેવ અ ગ્રુપ ઓફ મલ્ટિપલ ડાયમેન્શન ટેબલ. એક જ ડાયમેન્શન ટેબલ કે જેની અંદર આટલી બધી કોલમ્સ ડિફાઇન થયેલી હોય એના બદલે ગ્રુપ ઓફ મલ્ટિપલ ડાયમેન્શન ટેબલ્સ તમે જોઈ શકો છો. ઇન ધ સ્નોફ્લેક સ્કીમા ડાયમેન્શન ટેબલ્સ આર નોર્મલી ઇન ધ થર્ડ એન એફ, થ્રી એન એફ, થર્ડ નોર્મલ ફોર્મ. ધ સ્નોફ્લેક સ્કીમા હેલ્પ્સ સેવ સ્ટોરેજ સ્પેસ, હાવેવર ઇટ ઇન્ક્રીઝ ધી કોમ્પ્લેક્સિટી એન્ડ ધ નંબર ઓફ ડાયમેન્શન ટેબલ્સ. સી, કોમ્પ્લેક્સિટી શું કરવા વધે છે? જેમ નંબર ઓફ ડાયમેન્શન ટેબલ્સ વધે એમ એની જે ક્વેરી છે એની અંદર આપણે જોઇન્ટ્સ અપ્લાય કરવા પડે, રાઈટ? વી હેવ ટુ અપ્લાય સમ મોર જોઇન્ટ્સ ઇફ વી ઇન્ક્રીઝ ધ નંબર ઓફ ડાયમેન્શન ટેબલ્સ. ઇન દેટ કેસ કોમ્પ્લેક્સિટી ઓલ્સો ઇન્ક્રીઝ. સી ધ એક્ઝામ્પલ, અહીંયા એક્ઝામ્પલની અંદર ડીમ ડેટ આ ટેબલના મેં નોર્મલાઇઝ ટેબલ્સ તમને બતાવ્યા. સિમિલરલી ફોર ડીમ સ્ટોર યુ કેન સી ધ નોર્મલાઇઝ ટેબલ વિથ નેમ ડીમ જ્યોગ્રાફી, એન્ડ ફોર ડીમ પ્રોડક્ટ યુ કેન સી ટુ મોર ડાયમેન્શન ટેબલ્સ, નેમલી ડીમ બ્રાન્ડ એન્ડ ડીમ પ્રોડક્ટ કેટેગરી. લેટ અસ એક્ઝામિન ધ સ્નોફ્લેક સ્કીમા અબાઉ ઇન ગ્રેટર ડિટેલ. ડીમ સ્ટોર, this is a dimension table. It is normalized to add one more dimension table called dim geography. For dim product, dimension table is normalized to add two more dimension tables, dim brand and dim product category. Dim date dimension table is now connecting with three other dimension tables, dim day of week, dim month and dim quarter. And one more fact table is there, which remains the same as the star schema. Now some notes related to snowflake schema. The normalization of dimension tables tends to increase the number of dimension tables or sub-dimension tables that require more foreign key joins when querying the data, therefore reduce the query performance. મેં હમણાં જ તમને કીધું હતું કે ડાયમેન્શન ટેબલ્સની અંદર આપણે નોર્મલાઇઝેશન છે એ ડિટેલ લેવલ ઉપર જઈએ છીએ, એટલે કે વી ઇન્ક્રીઝ ધ નંબર ઓફ ડાયમેન્શન ટેબલ્સ ઓર સબ ડાયમેન્શન ટેબલ્સ. તો જ્યારે ફોરેન કીનો કન્સેપ્ટ એની અંદર અપ્લાય કરીએ અને આપણે જ્યારે ક્વેરી થ્રુ ડિટેલ ફેચ કરવાની ટ્રાય કરીએ ત્યારે એની અંદર જોઇન્ટ્સ છે એ વધી જાય છે, રાઈટ? અને એના લીધે ક્વેરીનું પરફોર્મન્સ છે એ ડિગ્રેડ થાય છે, એટલે કે ક્વેરી છે એનો રિઝલ્ટ છે એ ક્વિકલી જનરેટ થઈને મળતું નથી, ટેક મોર ટાઈમ કમ્પેર ટુ સિમ્પલ ક્વેરીઝ. ધ ક્વેરી ઓફ સ્નોફ્લેક સ્કીમા ઇઝ મોર કોમ્પ્લેક્સ દેન ધ ક્વેરી ઓફ સ્ટાર સ્કીમા ડ્યુ ટુ મલ્ટિપલ જોઇન્ટ્સ ફ્રોમ ધ ડાયમેન્શન ટેબલ ટુ સબ ડાયમેન્શન ટેબલ. એઝ આઈ એક્સપ્લેન યુ દેટ વી નીડ મોર કોમ્પ્લેક્સ ક્વેરી for getting a detail of any product, any service from dimension table and sub-dimension tables, so because of multiple joints. So here the performance of query degrades.
Snowflake schema helps to save space by normalizing dimension tables. આપને ખ્યાલ છે કે નોર્મલાઇઝેશન જેટલા લેવલમાં જાય એટલી તમારી જે મેમરી છે, કમ્પ્યુટરની જે સ્ટોરેજ છે એ તમે સેવ કરાવી શકો, રાઈટ? કેમ કે એની અંદર રિપીટ ડેટા જે છે આવતો નથી, ડેટા રિડન્ડન્સી છે, એને આપણે રિડ્યુસ કરી શકીએ. સો ઇન ધીસ વે વી કેન સેવ ધ સ્પેસ થ્રુ સ્નોફ્લેક સ્કીમા કમ્પેર ટુ સ્ટાર સ્કીમા. ઇટ ઇઝ મોર ડિફિકલ્ટ ફોર બિઝનેસ યુઝર્સ હુઝ યુઝ ડેટા વેરહાઉસ સિસ્ટમ યુઝિંગ સ્નોફ્લેક સ્કીમા બિકોઝ દે હેવ ટુ વર્ક વિથ મોર ટેબલ્સ દેન સ્ટાર સ્કીમા. ઇટ ઇઝ ડિફિકલ્ટ ફોર નોર્મલ બિઝનેસ યુઝર્સ. શું કરવા એ ડિફિકલ્ટ થઈ જાય છે? કેમ કે અહીંયા નંબર ઓફ ટેબલ્સ છે જેની સાથે બિઝનેસ યુઝરને ડીલ કરવાનું આવે છે, એ ટેબલ્સ જે છે એ ખૂબ બધા વધી જાય છે, અને જોઇન્ટ્સવાળી જે ક્વેરી છે એ કમ્પેરેટિવલી નોર્મલ ક્વેરી કરતાં ડિફિકલ્ટ હોય છે. સી વન મોર એક્ઝામ્પલ ઓફ સ્નોફ્લેક સ્કીમા. This illustrates a typical snowflake schema. We are having see the tables, time table, sales table, channel, customers, countries, product and supplies. Now the difference between star and snowflake schema. Exam ni andar frequently puchai cha questions, a question. રાઈટ, ધ ડિફરન્સ બિટવીન સ્ટાર એન્ડ સ્નોફ્લેક સ્કીમા. તો હવે તમે જો એનો એક્ઝામ્પલ પ્રોપરલી સમજી ગયા હોય તો તમે એનો ડિફરન્સ પર જોઈ લઈએ છીએ. અ સ્નોફ્લેક સ્કીમા ડિઝાઇન ઇઝ યુઝલી મોર કોમ્પ્લેક્સ ધેન અ સ્ટાર સ્કીમા. એઝ યુ નો દેટ યુ હેવ ટુ નોર્મલાઇઝ ધ ડાયમેન્શન ટેબલ ઇન મોર ડિટેલ, સો ઇટ બીકમ મોર કોમ્પ્લેક્સ. ઇન અ સ્ટાર સ્કીમા ફેક્ટ ટેબલ ઇઝ સરાઉન્ડેડ બાય મલ્ટિપલ ફેક્ટ ટેબલ. This is also how the snowflake schema is designed. However, in a snowflake schema, the dimension table can be further broken down into sub-dimensions. Hence, data in the snowflake schema is more stable and standard as compared to a star schema. તમને બંને એક્ઝામ્પલનું અહીંયા કમ્પેરિઝન આપેલું છે. સ્ટાર સ્કીમામાં આપણે જે ટેબલ્સ છે જોઈએ તો પરફોર્મન્સ રિપોર્ટ ઇઝ અ ફેક્ટ ટેબલ. ઇટ્સ ડાયમેન્શન ટેબલ્સ ઇન્ક્લુડ પરફોર્મન્સ રિપોર્ટ એમ્પ્લોયી એન્ડ પરફોર્મન્સ રિપોર્ટ મેનેજર, દેટ્સ ઇટ. સ્નોફ્લેક સ્કીમાની અંદર સેમ એક્ઝામ્પલ લઈએ તો ઇટ કેન બી બ્રોકન ડાઉન ઇન પરફોર્મન્સ રિપોર્ટ એમ્પ્લોયી વીકલી એન્ડ ઓન મંથલી બેઝિસ, રાઈટ? આપણે જે સ્ટાર સ્કીમાની અંદર ટેબલ્સ જોયા એ તો હશે જ, એના સિવાય આપણે બીજા ટેબલ્સ પણ એડ કરાવી શકીએ. સ્ટાર સ્કીમા ઇઝ હાઈલી ડીનોર્મલાઇઝ ટેકનિક. અ સ્ટાર સ્કીમા હેઝ વન ફેક્ટ ટેબલ એન્ડ ઇઝ એસોસિએટેડ વિથ ન્યુમરસ ડાયમેન્શન ટેબલ એન્ડ ડેપિક્સ અ સ્ટાર શેપ. વેર ઇઝ ઇન સ્નોફ્લેક સ્કીમા ધ નોર્મલાઇઝ પ્રિન્સિપલ અપ્લાઇડ. Star schema is known as snowflake schema. Every dimension table is associated with its sub-dimension table. તો આ હતો એનો ડિફરન્સ. હવે તમે બે બે સ્કીમાસ જે છે એ સ્ટડી કરી ગયા છો, તો કોઈ પણ રીતે આ ક્વેશ્ચન્સ છે, ક્વેશ્ચન જે છે એ ટ્વિસ્ટ કરીને તમને એક્ઝામની અંદર આવી શકે. Now physical implementation of data warehouse. આપણે અત્યાર સુધી જે ડિસ્કસ કરતા હતા એ મોડલ ડિઝાઇનની વાત કરતા હતા, રાઈટ? હવે આ જ ડેટા વેરહાઉસને આપણે ફિઝિકલ વેમાં કન્વર્ટ કરવાનો છે, એટલે કે કમ્પ્યુટરની અંદર આપણે એને ડિઝાઇન કરવાનો છે. તો એના સ્ટેપ્સ આપણે ફોલો કરવા પડશે. ફોર દેટ લેટ અસ લર્ન હાઉ ટુ ડેવલપ અ ડેટા વેરહાઉસ. The phases of data warehouse project listed below are similar to those of most database project, starting with identifying the requirements and ending with executing the TSQL script. As you have already studied in your SAD, the first step is to gather the requirement. Similarly here, for building our data warehouse, you need to recognize the need, right? You need to identify the requirements first.
this would be your first step. Then second step is to design the dimension model, and on the third step you can consider the queries which you can execute in SQL Server, and you can create and populate your dimension and fact table through it. So let us begin. The first one is identify and collect the requirements. We need to interview the key decision makers to know what factors define the success in the business. સૌથી પહેલાં આપણે રિક્વાયરમેન્ટ ગેધરિંગ માટે જે બિઝનેસના જે કી પર્સન્સ હોય, ડિસિઝન મેકર્સ હોય, એટલે કે ઓથોરાઇઝ પર્સન હશે, એને આપણે એની સાથે આપણે ઇન્ટરવ્યૂ અરેન્જ કરવું પડે, રાઈટ? કે જેની પાસેથી તમે ઇન્ફોર્મેશનને ગેધર કરી શકો. ફોર એક્ઝામ્પલ, હાઉ ડઝ મેનેજમેન્ટ વોન્ટ ટુ એનાલાઇઝ ધેર ડેટા? મેનેજમેન્ટને ડેટાને કેવી રીતે એનાલાઇઝ કરવો છે, રાઈટ? કઈ કોલમ એનાલિસિસ કરીને એઝ એન આઉટપુટ ડિસ્પ્લે કરવી છે? વોટ આર ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બિઝનેસ ક્વેશ્ચન્સ વિચ નીડ ટુ બી સેટિસ્ફાઈડ બાય ધીસ ન્યૂ સિસ્ટમ? તમે જે આ નવી સિસ્ટમ બિલ્ડ કરાવવા માગો છો એના એમાંથી તમારે કઈ એવી બેઝિક નીડ છે કે જે સેટિસ્ફાઈ થવી જોઈએ, રાઈટ? તો આવા ક્વેશ્ચન્સ જે છે આપણે કી ડિસિઝન મેકર્સને પૂછવા પડે, એના સાથે ઇન્ટરવ્યૂ અરેન્જ કરીને આપણે આ બધી જ રિક્વાયરમેન્ટ્સ છે એને ગેધર કરતા હોઈએ છીએ. વી ઓલ્સો નીડ ટુ વર્ક વિથ પર્સન ઇન અ ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ ટુ નો ધ ડેટા એન્ડ ધેર કોમન રિલેશન ઇફ એની, ડોક્યુમેન્ટ ધેર એન્ટાયર રિક્વાયરમેન્ટ વિચ નીડ ટુ બી સેટિસ્ફાઈ બાય ધીસ સિસ્ટમ. Not only to the key persons, આપણે જે અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે એની અંદર જે જે લોકો વર્ક કરે છે એની જે બેઝિક નીડ છે એને પણ આપણે નોટ કરવી પડે, રાઈટ? અને જો એ ડિપાર્ટમેન્ટની વચ્ચે કોઈ રિલેશન હોય તો એને પણ આપણે ફાઇન્ડ કરવું પડે, એનું પ્રોપર ડોક્યુમેન્ટેશન આપણે રેડી કરવું પડે, એની નીડ્સ, એની જે રિક્વાયરમેન્ટ્સ છે એ આ સિસ્ટમ પાસેથી શું નીડ છે એ બધું જ આપણે ઓન પેપર નોટ ડાઉન કરવું પડે. લેટ અસ ફર્સ્ટ આઈડેન્ટિફાય ધ રિક્વાયરમેન્ટ ફ્રોમ મેનેજમેન્ટ અબાઉટ ધેર રિક્વાયરમેન્ટ્સ. અહીંયા તમને એક્ઝામ્પલ આપેલા છે, ક્વેશ્ચન્સ આપેલા છે. નંબર વન ઇઝ નીડ ટુ સી ડેઇલી, વીકલી, મંથલી, ક્વાર્ટરલી પ્રોફિટ ઓફ ઈચ સ્ટોર. ક્વેશ્ચન્સ આપણે જોતા જઈએ, પહેલી જે નીડ છે એની અંદર આપેલું છે કે જે ઓફકોર્સ અહીંયા આપણે બિઝનેસ રિલેટેડ વાત કરીએ છીએ એટલે પ્રોફિટ અને સ્ટોર આ બે ટર્મ છે એ ફ્રિક્વન્ટલી રિપીટ થશે, રાઈટ? કોઈ પણ સ્ટોર છે એનો પ્રોફિટ છે એ આપણે ડેઇલી બેઝિસ ઉપર, વીકલી બેઝિસ ઉપર, મંથલી બેઝિસ ઉપર કે ક્વાર્ટરલી બેઝિસ ઉપર કઈ રીતે જોવો છે એ એક નોટ કરવાનું છે. નંબર ટુ ઇઝ કમ્પેરિઝન ઓફ સેલ્સ એન્ડ પ્રોફિટ ઓન વેરિયસ ટાઈમ પીરિયડ્સ. અમુક ટાઈમ પીરિયડ પછી કેટલું સેલ અને એનો પ્રોફિટ છે એ કમ્પેર થઈ શકે એવી સિસ્ટમ. નંબર થ્રી ઇઝ કમ્પેરિઝન ઓફ સેલ્સ ઇન વેરિયસ ટાઈમ બેન્ડ્સ ઓફ ધ ડે. આખા દિવસની અંદર અલગ અલગ ટાઈમ બેન્ડ આપણે ડિસાઈડ કરવાના છે અને એમાં આપણે સેલ્સનું કમ્પેરિઝન કરવાનું છે, રાઈટ? નંબર ફોર ઇઝ નીડ ટુ નો વિચ પ્રોડક્ટ હેઝ મોર ડિમાન્ડ ઓન વિચ લોકેશન. ચોથો જે ક્વેશ્ચન છે એ આ છે કે લોકેશન વાઇઝ કઈ પ્રોડક્ટ એવી છે કે જેની ડિમાન્ડ વધારે હોય, રાઈટ? લોકેશન વાઇઝ આપણે પ્રોડક્ટનો સર્વે કરવાનું છે. નંબર ફાઇવ ઇઝ નીડ ટુ સ્ટડી ટ્રેન્ડ ઓફ સેલ્સ બાય ટાઈમ પીરિયડ ઓફ ધ ડે, ઓવર ધ વીક, મંથ એન્ડ યર. પ્રોડક્ટ વાઇઝ આપણે મંથલી, વીકલી અને યરલી બેઝિસ ઉપર જે પ્રોડક્ટનો સેલ છે એનો ટ્રેન્ડ કેવો છે એને આપણે સ્ટડી કરવો પડે. એટલે કે કોઈ પર્ટિક્યુલર મંથની અંદર કોઈ પ્રોડક્ટ છે એનું સેલિંગ છે એ વધારે થતું હોય. ફોર એક્ઝામ્પલ, વિન્ટરની અંદર તમે જોઈ શકો કે વુલન ક્લોથ્સ છે તો એ જે પ્રોડક્ટ છે એની ડિમાન્ડ છે એ હાઈ થાય છે, એનો ટ્રેન્ડ છે એ માર્કેટમાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ ઓન વોટ ડે સેલ્સ ઇઝ હાયર. ક્યાં દિવસે પ્રોડક્ટનું સેલિંગ છે એ વધારે થયું છે,
क्वेश्चन नंबर 7 इज ऑन एवरी संडे ऑफ दिस मंथ व्हाट इज सेल्स एंड व्हाट इज प्रॉफिट. आ મંથના હરેક સન્ડે હરેક રવિવાર પ્રોડક્ટનું કેટલું સેલિંગ થયું છે અને પ્રોડક્ટનું કેટલું પ્રોફિટ થયો છે એવો ક્વેશ્ચન પણ થઈ શકે. નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ વોટ ઇઝ ટ્રેન્ડ ઓફ સેલ્સ ઓન વીક ડે એન્ડ વીકેન્ડ. વીક ડેઝ એટલે કે વર્કિંગ ડેઝ અને વીકેન્ડમાં કોઈ પર્ટિક્યુલર એક પ્રોડક્ટ માટેનો જે સેલ્સનો ટ્રેન્ડ છે એ કેવો છે, રાઈટ. 9 નંબર ઇઝ નીડ ટુ કમ્પેર વીકલી મંથલી એન્ડ યરલી સેલ્સ ટુ નો ગ્રોથ એન્ડ KPI. અહીંયા તમે કોઈપણ પ્રોડક્ટનું ગ્રોથ છે એને વીકલી મંથલી અને યરલી બેઝિસ ઉપર કમ્પેર કરી શકતા હોવા જોઈએ. સો દીઝ આર ધ ક્વેશ્ચન્સ યુ કેન ડિસ્કસ વિથ ધ કી પર્સન એન્ડ સમ ઓર્ડિનરી પર્સન્સ વિચ વર્ક્સ ઇન ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ્સ to know their requirements, right? Now design the dimension model. હવે નેક્સ્ટ ટોપિક જે છે એ આવે છે ડાયમેન્શન મોડેલને ડિઝાઇન કરવાનો. તો આપણે આ જે ટોપિક છે એને નેક્સ્ટ સેશનની અંદર કવર કરશું. અત્યાર સુધી આપણે જે કર્યું છે એના ક્વેશ્ચન્સ છે એ પ્રિપેર કરી લેજો. સી યુ ઇન ધ નેક્સ્ટ સેશન. થેન્ક યુ.